બાબા કોઈ ના હાલ થોડા હાલ ફોન કરજો કોઈ કાપીને એટલું દીધું વાવ લો હા સ્લીપ બની હો સકન નો બન છે કાડો છે જગ્યા જો છે આદુ લસણ અને મરચા આનો આપણે પેસ્ટ કરશું અને ડુંગળીનો બી પેસ્ટ કરી દેશું નવી લાય દીધી મચ્છીને ફ્રાય કરવાની એટલા માટે આપણે તેલ એડ કરશું અંદર તેલ એકદમ ગરમ થઈ ગયું હવે પછીને ફ્રાય કરશું આપણે સંજયભાઈ શું છે જેવેન્દ્રી આ એલાયચી કેટલી છે 3 એલાયચી આ રીએ 3 મોટી એલાયચી બાદિયા તજ અને તમાલપત્ર હા એ આપણે હવે નાખ્યું તેલ થઈ ગયું આ છે ડુંગળી આપણે પેસ્ટ કરેલી ડુંગળી આપણે નાખી દઈએ આપણે 10 મિનિટ સુધી હવે ડુંગળીને થવા દઈશું પછી આદુ મરચાંની પેસ્ટ નાખશું આ 50 ગ્રામ જેવું મરચું નાખો એ પછી ધનિયા પાવડર 50 ગ્રામ એક ચમચી જેવી હળદર ગરમ મસાલો 2 ચમચી જેવો મીઠું એડ કરવાનું સ્વાદ પ્રમાણે 300 ગ્રામ જેવું આપણે દહીં નાખશું અંદર સારી રીતે હલાવી દેશું ડુંગળી હવે થઈ ગયું છે હવે આદુ લસણ ને મરચાંની પેસ્ટ આપણે બનાવી દઈએ નાખી દઈશું અને 5 મિનિટ માટે આને થવા દઈશું આપણે આમાં મરચું ધનિયા પાવડર હળદર ગરમ મસાલો અને 300 ગ્રામ જેવું દહીં લીધું હતું પલાળ્યું હતું 5 મિનિટ પહેલાં પલાળવા મૂક્યું હતું એ હવે ડુંગળી થઈ ગઈ છે તો હવે આમાં નાખશું આપણે ગ્રેવી થઈ ગઈ છે તેલ છૂટું પડી ગયું છે તો હવે આપણે જે પહેલાં મચ્છી જે ફ્રાય કરી હતી યાર એ હવે અંદર નાખી દઈશું વઘારમાં બરાબર મિક્સ કરી લઈશું અને મસાલામાં
મચ્છી બહુ હલાવવાની નહીં, કેમ કે ફ્રાય કરી હતી આપણે તો પછી ભગી જશે બધું. આપણે 1 ગ્લાસ 1.5 ગ્લાસ જેવું પાણી નાખશું. એકદમ જોરદાર બન્યું.